मूळ ભારતીય નિવાસી અને હાલ અમેરિકામાં રહેતા હેરોલ્ડ ડિસોજાએ સ્ટેચ્યુ ઓફ યુનિટીની લીધી મુલાકાત. નર્મદાના એકતા નગર ખાતે આવેલ વિશ્વની સૌથી ઊંચી સરદાર પટેલની પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી હવે માત્ર ભારતના પ્રવાસીઓમાં જ નહીં પણ હવે વિશ્વના પ્રવાસીઓ માટે પણ આકર્ષણનું કેન્દ્ર બની ગઈ છે. દિવાળી વેકેશનમાં ખાસ અમેરિકાથી પધારેલા ભારતના મૂળ નિવાસી અને હાલ અમેરિકામાં રહેતા હેરોલ્ડ ડિસોજા તેના પરિવાર સાથે ખાસ સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા આવ્યા હતા. લોકો ભારતમાંથી અમેરિકા સહિત બીજા દેશોમાં ફરવા માટે જાય છે ત્યારે દિવાળી વેકેશનમાં અમેરિકાથી ખાસ વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા રાજપીપળા અને કેવડિયા પધાર્યા હતા. તેઓ યુવરાજ માનવિન્દ્રસિંહ ખાસ મિત્ર હોવાથી રાજપીપળા જ રાજબંધ હોટલ ખાતે પધાર્યા હતા. તેમની સાથે મુલાકાત લેવાનું થયું. તેમણે એક મુલાકાતમાં જણાવ્યું હતું કે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા જોવા ખાસ ભારત આવ્યો છું. મેં સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લીધી છે. વિશ્વની સૌથી ઊંચી 182 મીટરની સરદાર પટેલની પ્રતિમા જોઈને હું દંગ રહી ગયો. યુએસમાં સ્ટેચ્યુ ઓફ લિબર્ટી પણ જોઈ છે પણ મને સ્ટેચ્યુ ઓફ યુનિટી વધારે ગમી. હું યુએસ સહિત બીજા ઘણા બધા દેશોમાં ફર્યો છું પણ આટલું નેટ એન્ડ ક્લીન સ્વચ્છતા બીજે મને ક્યાંય જોવા મળી નથી. નરેન્દ્ર મોદીના ડ્રીમ પ્રોજેક્ટ સ્ટેચ્યુ ઓફ યુનિટીને હું સલામ કરું છું. નરેન્દ્ર મોદીનું સ્વચ્છ ભારત અભિયાન પણ મને ખૂબ ગમ્યું છે. બધા સાથે મળીને ટીમ વર્કથી કામ કરીએ તો ઘણું સરસ કામ થઈ શકે. તેમણે સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત પછી પોતાના અનુભવો વર્ણવતા જણાવ્યું હતું કે અહીંના રેસ્ટ રૂમ અને અન્ય જગ્યાની જગ્યા ખૂબ સ્વચ્છ છે. અહીંની પોલીસ પણ ખૂબ સહકાર આપે છે. અહીંના લોકો પણ ખૂબ સારા છે. કલાકો સુધી શિસ્તબદ્ધ રીતે કલાકો સુધી લાઇનમાં ઊભા રહે છે. ક્યાંય કોઈ ધક્કામુક્કી જોવા મળી નહીં. 70-80 વર્ષના વયોવૃદ્ધ માટે પણ અહીં વ્હીલચેરની ઉત્તમ સુવિધા છે. એટલું જ નહીં, એસ્કેલેટરની પણ સુંદર વ્યવસ્થા હોવાથી ચાલવું પડતું નથી. ખાસ કરીને સ્ટેચ્યુ ઓફ યુનિટી પરનો લેસરશો જોઈને દંગ રહી ગયા. લેસરશો જોઈને એમણે એટલું જ કહ્યું, અમેઝિંગ લેસરશોની ટેકનિક અને સરદાર પટેલની ફ્રીડમની સ્ટોરી મને ખૂબ ગમી. તેમણે પોતાના અભિપ્રાયો આપતા જણાવ્યું હતું કે બીજા દેશોમાંથી પણ પ્રવાસીઓ હવે SOU જોવા આવશે. તેમણે એમ પણ જણાવ્યું કે મારા દીકરા સ્ટેચ્યુ ઓફ યુનિટી જોઈને ખૂબ પ્રભાવિત થયા અને તે એને કહ્યું કે અમેરિકા પરત જઈશ અને ભારતની સ્ટેચ્યુ ઓફ યુનિટી વિશે મારા મિત્રોને વાત કરીશ અને મારા મિત્રોને લઈને ફરી પાછો ભારત સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા ચોક્કસ લઈ આવીશ. તેમણે નરેન્દ્ર મોદીની ભારોભાર પ્રશંસા કરતા જણાવ્યું હતું કે આમ તો મારું ફાઉન્ડેશન ગુજરાત જ છે. નરેન્દ્ર મોદીએ જે પોતાનો ડ્રીમ પ્રોજેક્ટ ઊભો કર્યો છે તે ખૂબ જ અમેઝિંગ છે. સૌને સાથે લઈને ટીમ વર્કથી કામ કરે છે, એનાથી સફળતા મળે છે. હું પણ અમેરિકામાં ટીમ વર્ક મેનેજમેન્ટ ઇઝ ડ્રીમ વર્ક. આ રોજ ભારતીય અમેરિકન છે જેઓ અમેરિકામાં હ્યુમન ટ્રાફિકિંગનો શિકાર બન્યા હતા અને સંઘર્ષ અને માનસિક યાતનાઓ સાથે ડિપ્રેશનમાંથી બહાર નીકળીને અમેરિકામાં જે ગુજરાતીઓ અને ભારતીયો જેઓ હ્યુમન ટ્રાફિકિંગનો શિકાર બન્યા છે તેમને એમાંથી બહાર કાઢવા પોતાની સંસ્થા આઈજ ઓપન ઇન્ટરનેશનલ શરૂ કરી છે. તેમની કામગીરીથી અમેરિકાના રાષ્ટ્રપતિ ઓબામા અને ટ્રમ્પ પણ પ્રભાવિત થયા હતા. ઓબામાએ વ્હાઇટ હાઉસમાં તેમને મોટી જવાબદારી સોંપી હતી. દીપક જગતાપ, ZSTV રાજપીપળા.